કેમ છો મિત્ર? હું યશસ્વીની મનરભાઈ કાપડ છેલ્લા 4 વર્ષથી વિશ્વ ભારતી સંકુલ સાથે જોડાયેલું છું. આ સંસ્થામાં વેદાંતભાઈ શુક્લ, જેમણે ખૂબ જ સરસ વીડીએસ પ્રોડક્શન દ્વારા ફિલ્મ રજૂ કરી છે પ્રિઝમ્સ. ફિલ્મનો હેતુ છે કોઈ પણ વસ્તુને તરત જજ ન કરવી. પ્રકલ્પના, સંભાવના, ધારણા, પૂર્વાનુમાન આ બધું ક્યારેક ખોટું પણ પડી શકે છે. એટલે ક્યારેય કોઈ વસ્તુને તરત જજ ન કરવી. ખરેખર શોર્ટ ફિલ્મ સીધી જ વાત ગળે ઉતરે તેવી છે. મને દુષ્યંતભાઈને એક વાક્ય યાદ આવે છે, કોઈ માણસ ખરાબ નથી. આટલું નાનું વાક્ય કેટલું બધું કહી જાય છે. એવી જ રીતે ગુજરાતીના હાઈકુની જેમ, સંસ્કૃતના મુક્તકની જેમ આ શોર્ટ ફિલ્મ સમાજને ખૂબ જ સાચી સમજ આપે છે. તમે બધા જોજો અને માણજો અને સમજજો પણ. થેન્ક યુ.